श्रीशुक उवाच एकदा देवयात्रायां गोपाला जातकौतुकाः अनोभिरणनुद्युक्तैः प्रययुस्तेऽम्बिकावनम् तत्र स्नात्वा सरस्वत्यां देवं पशुपतिं विभुम् आनर्चुररहणैर्भक्त्या देवीं च नृपतेऽम्बिकाम् भागवत धर्म किसी भी देवता की आराधना की अवहेलना नहीं करता। दरेक नाम ने रूपमा एकज तत्वनी आराधना थाय छे आ दृढ़ मत छे। दरेक देवताओनी आराधना ने महत्व आपे छे। मूर्ति तो अधिष्ठान है मन को केंद्रित करने के लिए। चंचल है मन, सत्ययुग में मूर्ति पूजा न होती तब ध्यान करते थे, मन स्थिर था, सात्विक था। फिर त्रेता युग में यज्ञ यागादि आया, द्वापर में अर्चन, सत्ययुग नु सात्विक मन जेम जेम समय वीतो गयो तेम तेम चंचल थवा लाग्यो। पछी मूर्ति पूजानी जरूर पड़ी। हम तो संतो एवं पण कहे छे कि आपण एक दिवस नी अंदर चारे चार युग में जीवीए छे। सवारे उठो त्यारे सत्ययुग होय, पछी नवेक वागे एटले त्रेता शुरू थाय, सांजे अपने द्वापर युग में होइए, रात्रि अपने कलयुग में होइए, ऐसा भी मंतव्य है। सत्ययुग में मन सत्व से युक्त होता है। पछी धीमे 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 चंचलता वधती गई। अब मन को अधिष्ठान चाहिए तो मूर्ति अधिष्ठान है, मूर्ति पूजा। तो दरेक नाम ने रूप में एकज तत्वनी आराधना थाय छे, इसलिए सभी देवताओं की आराधना को भागवत धर्म ने मान्यता दी। आ गोकुलवासियों अंबिका वन में गया छे। एकदा वळी शब्द आव्यो, मंगलवाचक छे। शा माटे एकदा? के आजे यात्रा करवानी छे। यात्रा शब्दनो अर्थ आपणे जोयो, या एटले जा, त्रा एटले त्रास वेठवानी त्रेवड़ होय तो। सरखो उतारो मळे खरो, न पण मळे
સમયે ભોજન મળે પણ ખરું, ન પણ મળે. યાત્રા, ત્રાસ વેઠવાની ત્રેવડ હોય તો જા. ભગવાનના ભજનની માત્રા વધે એટલા માટે યાત્રા છે. ગોવાળિયાઓ ગયા અંબિકાવનમાં યાત્રા માટે. ત્યાં સરસ્વતીમાં સ્નાન કર્યું, ભગવાન શિવજીની પૂજા કરી. દેવમ પશુપતિમ વિભુમ. દેખીએ, યે સબ ગોપિયાં ઓર સબ ગ્વાલ મિલકર શિવજી કી પૂજા કર રહે. ક્યાંય સંકીર્ણતાના દર્શન થાય છે કે અમારાથી નામ ન લેવાય, અમારાથી ન જવાય. સંકીર્ણ દ્રષ્ટિ, સાંપ્રદાયિક સંકુચિતતાઓ ધર્મની ઇમારતની ઉધઈ છે. આવી ઉધઈથી ધર્મની ઇમારત નબળી બની જાય, બહુ મોટું નુકસાન થાય. વાડાબંધી નહીં હોવી જોઈએ. તમને પેલી પ્રસિદ્ધ વાત ખબર હશે કે ગુરુજીના બે ચેલા, એક સિનિયર અને બીજો જુનિયર, પછી બંને ગુરુના ચરણની સેવા કરવા બેસે તો પેલો સિનિયર મોટો એમ કે હું જમણા પગની સેવા કરીશ, નાનાને કે ડાબો તારો. તો ગુરુજીએ કહ્યું કે સેવા મહત્વની છે, ડાબો જમણો મહત્વનો નથી. એટલે સિનિયરે કહ્યું, ગુરુજી હું જૂનો છું, મારું કંઈ મહત્વ તો હોવું જોઈએ કે નહીં? તો બંને સેવા વહેંચી લીધી. એકે જમણો પગ રાખ્યો, બીજાએ ડાબો પગ રાખ્યો, અને બંને પોતપોતાના ભાગમાં જે પગ આવ્યો એની જ સેવા કરે. એક વાર જમણા પગવાળો સિનિયર બારગામ ગયો હતો, નાનો શિષ્ય ઘરે હતો. ગુરુજી જમી કારવીને સૂતા, નાનો શિષ્ય પોતાના ભાગના ડાબા પગની સેવા કરવા બેઠો. અડધો કલાક ડાબો પગ દબાવ્યો, પછી ગુરુજીએ કહ્યું કે બસ હવે જમણો પગ લે. ધસીને ના પાડી દીધી, ક્ષમા કરે, મેરે ભાગ મેં નહીં. આપ કહો તો હજી ડાબો દબાવું બીજો અડધો કલાક, પણ જમણાને હાથ ન લગાડો. ગુરુજીએ કહ્યું, પણ મારો જ છે ને. કહ્યું, તમારો એ વાત સાચી, પણ મારા ભાગમાં નહીં. તો એ તો મુજસે ન હો. ગુરુજીને થયું, આને કેમ સમજાવું, મૂર્ખ છે. ઠીક હે, ચલ તું દબાવ. ડાબા પગની સેવા કરતો રહ્યો. એમાં ગુરુજી પડખું ફર્યા, તે ગુરુજીનો જ જમણો પગ ગુરુજીના જ ડાબા પગ ઉપર સહેજે આવે. ડાબા તરફ પડખું ફર્યા, જમણો પગ ડાબા પગ ઉપર આવ્યો, અને ડાબા પગવાળાનો પિત્તો ગયો જમણા પગને કે, તારી આ હિંમત, મારા ભાગના ડાબા પગ ઉપર તારાથી અવાય કેમ? લાકડી પડી હતી, ઉઠાવી, જોરથી મારી ગુરુજીને જમણે ચરણે. ગુરુજી તો બિચારા ઝોલે ચડી ગયા હતા, ઊંઘમાં ને ઊંઘમાં પડખો બદલ્યો હતો. આને લાકડી લઈ આવીને જે જોરથી હબાકો થયો ને ગુરુજી ઉઠ્યા, પણ ત્યાં તો ભાંગી નાખ્યું હતું હાડકું. હે મૂરખ, મૂરખ શું, હું કઈ ચલાવી લઉં, કાચો પોચો છું, એની આ હિંમત, આજે તો માથે આવ્યો કાલ મારે. ગુરુજીને થયું કે અહીંયા હવે કંઈ સમજાવવું, મહેનત કરવી નકામી છે. હાડ વૈદ્યને બોલાવ્યા, હાડકું ચડાવ્યું, પાટો બાંધ્યો, 3 મહિના તેલ પાવાનું હતું. અઠવાડિયું થયું ને જમણા પગવાળો બહાર ગામથી આવ્યો. ગુરુજી ભાગશાળી આવા ચેલા મળ્યા,
જમણા પગવાળાએ આવીને વંદન કર્યા. જ્યાં વંદન કર્યા અને પોતાના ભાગના જમણા પગ ઉપર પાટો જોયો, ગુરુજી મારા ભાગના પગ ઉપર પાટો કેમ? ગુરુજીએ વાત કરી કે આ મૂરખ, મારો પગ મારા પગ ઉપર પડે એમાં એનું શું જાય? એને લાકડી મારીને ભાંગી નાખી અને જમણા પગવાળાનો પિત્તો ગયો. એની આ હિંમત, વેર ન વાળું તો મારું નામ નહીં. એને લાકડી ઉપાડી, ગુરુજી ઉભા હતા આમ ટેકો લઈ, દીધો ડાબા પગ ઉપર બળ્યો. પાછા ગુરુજી ખાટલા, કાંખ ઘોડીથી એક પગે હાલતા હતા ને એ બંધ થયું. સાંપ્રદાયિક સંકુચિતતાઓને નામે અંદર અંદર સંઘર્ષ કરનારા આપણે લોકોએ ધર્મના ટાંટિયાને આવી રીતે જ તોડી નાખ્યા છે. બહુ નુકસાન પહોંચાડ્યું. અલગ અલગ સંપ્રદાયો એ ભારતીય સંસ્કૃતિની વિચારધારાની સમૃદ્ધિ છે. હમારે પાસ ઇતને સારે રાસ્તે હેતુ છે. તમારી ભૂખ મટવી જોઈએ. મિષ્ટાન ભાવે તો મિષ્ટાન ખાઓ, ફરસાણ ભાવે ફરસાણ ખાઓ. કરેલે કો ચાહીએ કે અંગૂર કી નિંદા ન કરે, ઓર અંગૂર કો ચાહીએ કે કરેલે કી નિંદા ન કરે. અંગૂર દ્રાક્ષ, એ કારેલાને એમ કે તું તો કડવું છે, તો કારેલું એમ કે તને ખાવાથી ડાયાબિટીસ થાય. અને જ્યારે ડાયાબિટીસ થાય ત્યારે ડોક્ટરો એમ કે કારેલાનું શાક ખાઓ, ત્યારે અમારી પાસે આવવું પડે લોકોએ. આ ઝઘડાનો અંત જ નહીં આવે. કરેલા અપની જગ્યા ઠીક હૈ, અંગૂર અપની જગ્યા ઠીક હૈ. અબ ગંગા પૂરબ મેં બહેતી હૈ ઓર સાગર સે મિલતી હૈ, નર્મદા પશ્ચિમ મેં બહેતી હૈ ઓર સાગર સે મિલતી હૈ. અગર ગંગા ઓર નર્મદા દોનો ઝઘડા કરને હી લગે કે નહીં પૂરબ મેં મિલને સે હી સાગર મિલતા હૈ, દૂસરી કહે ના પશ્ચિમ મેં બહેને સે સાગર મિલતા હૈ, યે ઝઘડે કા અંત હી ના આયેગા. દોનો અપની જગ્યા ઠીક હૈ. નર્મદા જી બહેતી હૈ પશ્ચિમ કી ઓર મિલતી હૈ સાગર કો, ગંગા પૂરબ કી ઓર બહેતી હૈ ઓર મિલતી હૈ સાગર કો. અલગ અલગ સંપ્રદાયો એ આપણી વિચારધારાની સમૃદ્ધિ છે. આપણે ત્યાં આટલા આચાર્યો થયા, દરેક આચાર્યોએ આટલા સરસ માર્ગ બતાવ્યા, સરસ મત આપ્યા પોતાના. દરેક આચાર્યોનો એક જ ભાવ કે કઈ રીતે જીવ ભગવાનને પામી શકે, પોતાના જીવનને દિવ્ય બનાવે, બુરાઈઓથી ઉપર ઉઠે. પણ આપણે દુકાનો ખોલી પાછળથી અને ઘરાકી ન તૂટે એના માટેના એવી સાવધાની ને એવા પ્રયાસો. અલગ અલગ સંપ્રદાય છે, દરેકના પોતપોતાના સિદ્ધાંતો છે, એના અલગ અલગ તિલક છે. બધાના તિલકથી ખબર પડે આ કયા સંપ્રદાય, એ બધા તિલકને એ તો બધી વ્યવસ્થા છે. હવે ગામડાની સીમમાં પેલા ગામથી આલો આવે, આ ગામથી માલો આવે, અને ત્રીજા ગામથી પાલો આવે, અને ત્રણેય જણા પોતાના ઘેટાને ભેગા મળીને ચારે, તો પછી ઘેટા તો બધા ચરતા ચરતા ભેગા થઈ જાય. આલો પાલો ને માલો ત્રણેય ભેગા બેસીને રમે, જાડવા નીચે બેસે, બપોરે ભોજન કરે. પછી સાંજે જ્યારે સૌ પોતપોતાને ગામે જવા નીકળે તો ઘેટા ભેગા થઈ ગયા હોય એમાં છૂટા કેમ પાડવા? ઘેટા તો ઓટોમેટિક યુનિફોર્મમાં, એમાં ખબર કેમ પડે કે આમાં કયા આલાના છે, કયા માલિયાના છે, કયા પાલાના છે? એટલે ત્રણેય જણા એક વ્યવસ્થા કરે, આલો ગોવાળ ભરવાડ એ પોતાના ઘેટાના ઉપર પીળા ટપકા કરે, પીળા રંગના ઊન હોય ને એના ઉપર ધાબું કરી દે. માલો લીલા રંગે ધાબા કરે, ટીલા કરે. પાલો વળી લાલ રંગના ધાબા કરે, એટલે ખબર કે લાલવાળા પાલાના, લીલાવાળા માલાના, પીળાવાળા આલાના. અલગ અલગ રંગના ટીલા હોય અલગ અલગ રીતે, તો ખબર પડે કે આમાં કયા ઘેટા કોના છે. ટીલા એટલા માટે છે,
એક વ્યવસ્થા છે કે ઊભું ટીલું હોય કેનું ઘેટું, આડું તિલક હોય ઈ ઘેટું ક્યુ કોનું, તો ક્યાં ઘેટા કોના છે ખબર પડે એટલા માટે આ બધા ટીલા છે, અલગ અલગ તિલક છે, એક વ્યવસ્થા. પણ ઘેટા તો ઘેટા જ છે, સંપીને ચરતા હોય, સમજદાર છે, એક જાય એટલે બધા જાય, સંપીલા છે. સભી દેવતાઓ કી આરાધના કો માન્યતા હૈ. ભગવાન સદાશિવનું પૂજન કર્યું. રાત્રિના સમયે સૌ સૂતા હતા એ સમયે એક અજગર આવ્યો, નંદજીને પકડી અને ગળવા લાગ્યો. ગોવાળિયાઓ સળગતા લાકડા લઈ અજગરને મારવા માટે દોડ્યા. અજગરે નંદ બાવાને છોડ્યા નહીં. શ્રી કૃષ્ણ ત્યાં આવ્યા. ભગવાને અજગરને સ્પર્શ કર્યો. ભગવાનના સ્પર્શથી એ અજગરનું રૂપ છોડી વિદ્યાધરના રૂપને પામ્યો. એ સુદર્શન નામનો વિદ્યાધર હતો. કુરૂપી અંગિરા ઋષિની એણે મશ્કરી કરી એકવાર. એનું નામ સુદર્શન, પણ એને દર્શન કરતા આવડ્યું નહીં, જોવામાં અને દર્શન કરવામાં ફેર છે. દર્શન માટે દ્રષ્ટિ હોવી જોઈએ, જોવા માટે તો આંખ હોય કાફી છે, પણ દર્શન માટે દ્રષ્ટિ હોવી જોઈએ. આ વિદ્યાધરનું નામ સુદર્શન છે, અને ભગવાનના હાથમાં જે ચક્ર છે એનું નામ પણ સુદર્શન છે, અને એ જ્ઞાનનું પ્રતીક છે. મંદિરની મૂર્તિમાં ભગવાનના દર્શન થાય એ દર્શન, પ્રાણી માત્રમાં પરમાત્માના દર્શન થાય એ સુદર્શન, અને જ્ઞાન વડે ઈશ્વરની સર્વવ્યાપકતા સિદ્ધ થાય ત્યારે જ સર્વત્ર પ્રભુ દેખાય. મંદિરમાં દર્શન કરીને આવે ને બાર કોક પેલો બિચારો બેઠો હોય રસ્તામાં, હટ હટ કરીને એનો તિરસ્કાર કરે. સાધારણ દર્શન કરીને આવતા રહ્યા છે. એકાદશ સ્કંદમાં એને પ્રાકૃત અને જડ ભક્ત કહ્યો છે. જે માત્ર મૂર્તિમાં જ મને જોઈને મારી પૂજા કરે એ પ્રાકૃત જડ ભક્ત છે. તો સુદર્શન એટલે સૌમાં દર્શન, એ પ્રભુને સૌમાં જોવે, અને જ્ઞાન વડે ઈશ્વરની સર્વવ્યાપકતા સિદ્ધ થાય ત્યારે સુદર્શન થાય. તો જોવું, દર્શન કરવું અને સુદર્શન, તીનો મેં અંતર. જોવા માટે તો આંખ કાફી છે. અર્જુનની આંખ કૃષ્ણને જોતી હતી ત્યાં સુધી કૃષ્ણ એક યાદવ, પોતાના સખા, સુભદ્રાના ભાઈ, પોતાના સાળા, દ્વારિકાના અધિપતિ દેખાતા હતા. પણ ભગવાને દિવ્ય ચક્ષુ આપ્યા, દિવ્ય દ્રષ્ટિ આપી, અને પછી જ્યારે દર્શન કર્યા ત્યારે કોણ છે ખબર પડી, અને જ્યારે એ ખબર પડી ત્યારે અર્જુનજીએ ભગવાનને વંદન કર્યા છે અને ક્ષમા માગી છે. સખેતિ મત્વા પ્રસભમ યદુક્તમ, હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ અજાનતા મહિમાનમ તવેદમ. તમારા મહિમાને ન જાણવાને કારણે મયા પ્રમાદાત પ્રણયેન વાપી, ક્યારેક પ્રમાદથી ક્યારેક પ્રણયથી હે સખા હે યાદવ હે કૃષ્ણ આવા સંબોધન કર્યા છે. અને સંબોધન શું આજ્ઞા કરે છે અર્જુન, સેનયોર ભયોર મધ્ય રથમ સ્થાપય મેચ્યુત યાવદેતાન નિરીક્ષે હમ યોદ્ધુ કામાન અવસ્થિતાન કૈર્મયા સહ યોધવ્યમ અસ્મિન રણ સમુદ્યમે. આજ્ઞાર્થ છે, કૃષ્ણ મારા રથને બંને સેનાઓની વચ્ચે જઈને ઉભો રાખો. શેઠજી જેમ એના ડ્રાઈવરને આજ્ઞા કરે ને, શોફર ગાડી કાઢ, એના જેવી આજ્ઞા છે. અને સામે દ્વારિકાનો નાથ છે, હા તોય કહે છે જેવી આજ્ઞા. શું મોટાઈ હશે કૃષ્ણની, શું વાલ હશે અર્જુન ઉપર. હા એક તો એના રથના સારથી થયા ને પાછી જેવી આજ્ઞા લે ચલતા હું. કન્યાને જોવા જઈએ, ભગવાનના દર્શન કરવા જઈએ મંદિરોમાં. મંદિરમાં એમ નથી કહેતા કે હું ભગવાનને જોવા ગયો,
અને કન્યાના દર્શન કરવા ગયા હતા એમ નથી કહેતા, કન્યા જોવા ગયા હતા, ભગવાનના દર્શન કરવા ગયા હતા. સુદર્શન એટલે સૌમાં ભગવત દર્શન કરવું, પણ આણે તો દેહ દ્રષ્ટિ રાખી, અંગિરા કુરૂપી છે તો એને જોઈને એને મશ્કરી કરી, ચામડા ઉપર ધ્યાન ગયું. અંગિરા ઋષિએ શ્રાપ આપ્યો, જા સર્પથા, તારું નામ સુદર્શન છે પણ તને સુદર્શન કરતા આવડ્યું નહીં. તો અંગિરાના શ્રાપથી એ સર્પ બન્યો હતો, આજે ભગવત દર્શન થયું અને સુદર્શન મુક્ત થયો. તો સવાલ એ જાગે કે તો પછી ભગવાનના પગ પકડવા જોઈએ, ભગવાનના બાપાના પગ કેમ પકડ્યા? એણે તો નંદજીના પગ પકડ્યા છે. તો સુદર્શન બોલ્યો કે મેં સાંભળ્યું છે પ્રભુ, તમે તમારો અપરાધ સહન કરી શકો છો, તમે તમારા ભક્તોનો અપરાધ સહન કરી શકતા નથી. મેં તમારા ભક્તનો અપરાધ કરેલો, હું તમને શું મોઢું બતાવું, તેથી તમારા પિતાના પગ પકડ્યા કે તમારા દીકરાને કહો મારા ગુના માફ કરે અને મને શ્રાપ મુક્ત કરે. અને પિતાની આજ્ઞા હોય એટલે પછી તમે ટાળી ન શકો. આજે આપના દ્વારા હું મુક્ત થયો. રાસલીલા વડે જીવ શિવની એકતા થઈ છે. વિયોગમાં પણ હવે ગોપાંગના સંયોગનો અનુભવ કરે છે. કૃષ્ણ વૃંદાવનમાં ગાયો ચારતા હોય, ગોપાંગના ઘરે હોય, વિયોગમાં પણ સંયોગનો અનુભવ કરે છે. વાગતી હોય ત્યાં વેણું અને અહીંયા ગોપીઓ પોતાનું કામ કરતા કરતા સૂરમાં સૂર પુરાવીને મધુર કંઠે યુગલ ગીત ગાય, બે બે ભેગી થઈને, હા, બરાબર સૂરમાં એક સાથે. દશમસ્કંદના પાંચ મુખ્ય ગીતો છે, વેણુ ગીત, ગોપી ગીત, યુગલ ગીત, ભ્રમર ગીત, મહિષી ગીત. ગોપ્યૌચુ, ઘણા લોકો પૂછે છે આ યુગલ ગીતનો રાગ શું, ઘણાને બેસતો નથી, ભાગવતના કથાકારોને નથી બેસતો. એટલા બધા છંદ છે શ્લોકના, ભાગવતમાં ઘણા બધા છંદો છે પણ સાવ સહેલો છે. સહેલો એટલે સાવ સહેલો, ઝીલી શકાય એવો, મજાનો ગાઈ શકાય એવો, સાવ સહેલો. એમાં બહેનોને તો સાવ ફાવે એવો ધોળ પદ, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ જે લો, આવો સહેલો રાગ છે. તોય નથી બેસતો પણ વામ બાહુ કૃત વામ કપોલો, વામ બાહુ કૃત વામ કપોલો, વલગીત ગૃહ અધરાર્પિત સહસી ધૈર વ્યોમયાન
धार्य सलज्जा जे स्मितास्तदूप धार्य सलज्जा काम मार्गण समर्पित चित्ता काम मार्गण समर्पित चित्ता अश्मरं ययो रप हंत चित्रम अबला शृणुतेदम हंत चित्रम अबला शृणुतेदम हार हास पुरसी स्थिर स्थिर विद्युत नंद सुनो अय मार्त जनाना नंद सुनो रय मार्त डावा खवा तरफ मस्तक झुकावी वेणु अधरार्पित करी कोमल करांगुलियो वड़े वेणुना छिद्र ने पूरी वलगित भ्रुहु बाकी भौहे हैं और वेणुनाद करते हैं। सुनकर गोपियां अपने घर में होते हुए भी मन से मुकुंद के पास पहुंचती दर्शन करती है। वेणु गीत ने बहु मळतो छे युगल गीत नो अर्थ पण फर केटलो छे के वेणु गीत वेणु सांभळी ने पछी वेणु गीत गाता गाता तन्मय थाय छे गोपी छेले फळ कथन आपणे जोयुं तन्मय थाय अने अहींया ભગવાન સાથે એક થયેલી ગોપાંગના ગાય છે। પેલામાં સાધકનું ગીત છે, અહીંયા સિદ્ધાનું ગીત છે। તે સાધિકા છે, આ સિદ્ધા છે। વૃંદ શોભ્રજ वृषामृग गावो वृंद शोभ्रज वृषामृग गावो वेणु वाद्य रूत चेतस आराध वेणु वाद्य चेतस आराध
दंत दष्ट कवला द्रुत कर्ण दंत दष्ट कवला द्रुत कर्ण निद्रिता लिखित चित्र આકાશની અંદર વિમાનોની અંદર દેવતાઓની સ્ત્રીઓ આવી છે. નંદનંદનની વેણુ સાંભળી દેહભાન ભૂલે છે, પુષ્પની વૃષ્ટિ કરે છે. કૃષ્ણ વેણુનાદ કરે ત્યારે પેલા મૃગલાઓ ચરતા બંધ થઈ જાય, શ્રી કૃષ્ણનું દર્શન કરે. ગાયો અને વાછરડાઓ એના મોઢામાં અડધા ચવાયેલા ઘાસના તણખલા એમને એમ લટકે છે, કાન ઊંચા છે, વેણુનાદ શ્રવણ કરે છે. યુગલ ગીતના ગાન વડે નિત્ય સંયોગનો અનુભવ કરનારી ગોપી પોતાની અનુભૂતિનું સંગીત વૃંદાવનમાં રેલાવે છે. એ અનુભૂતિ કા સંગીત હૈ યુગલ ગીત, જો સબકો સ્પર્શ કરતા. પછી ભગવાને અરિષ્ટાસુરને માર્યો, વૃષભાસુરને માર્યો, કેશી દૈત્યને શ્રીકૃષ્ણે હણ્યો. હવે નારદજીને એમ થયું કે કંસ ઘણું જીવ્યો. નારદજી આવ્યા છે મથુરામાં રાજા કંસની પાસે. કંસે સ્વાગત કર્યું. આ નારદજીનું સ્વાગત બધે થાય, દેવતાઓય કરે દૈત્યોય કરે, નારદજીનું માન બધે, હા, એક એક જગ્યાએ માન. આવો દેવર્ષિ, નારદજીએ કહ્યું કુશળ? આપની કૃપાથી કુશળ. નારદે કહ્યું ધૂળ કુશળ, મેં તને ચેતવ્યો છતાં પણ તું સાવધાન થયો નહીં. યોગ માયાના વચન યાદ છે? તારો કાળ સલામત સ્થળે છટકી ગયો, શોધે છે કે નહીં? કમસે કહ્યું મહારાજ છેલ્લા 11 વર્ષથી શોધું છું, જંપીને બેઠો નથી. તો મળ્યો? મળ્યો તો નહીં પણ મને શંકા પડે છે. કેમાં? ગોકુલમાં નંદ અને યશોદાના પુત્ર શ્રીકૃષ્ણમાં. કઈ એ તો વસુદેવ અને દેવકીનું 8મું સંતાન નહીં હોય, મને શંકા છે. નારદજી હસીને કહ્યું નારાયણ નારાયણ, તારી શંકાની માથે માર સિક્કો, તને સહી કરી દઉં. સંશય નહીં એ સત્ય છે, તું છેતરાયો છે. શ્રીકૃષ્ણ એ જ વસુદેવ અને દેવકીનું 8મું સંતાન છે. કંસ રાજી થઈ ગયો, બરાબર મહારાજ, મારી ગણતરી હતી જ. પણ એક સવાલ રહે છે કે તો પછી મેં જેને મારી નાખી એ પુત્રી કોની? નારદજીએ કહ્યું એ યશોદાની પુત્રી. નંદજીએ પોતાના મિત્રના છોકરાને બચાવવા માટે પોતાની છોકરીનો ભોગ આપ્યો છે, અને તને તો ખબર છે નંદ અને વસુદેવ કેવા મિત્ર છે, પાક્કી મૈત્રી છે. કે બરાબર મહારાજ. તો એક સવાલ રહે છે કે મેં તો વસુદેવ અને દેવકીને કારાગૃહમાં કેદ કર્યા હતા, મારા દ્વારપાળો ત્યાં પહેરો ભરતા હતા, તો અદલાબદલી થાય કઈ રીતે? નારદજીએ કહ્યું હસીને નારાયણ નારાયણ નારાયણ, તું નહીં સમજે, નહીં સમજે નારાયણ. તારા દ્વારપાળો ત્યાં પહેરો ભરતા હતા, મોટા તાળા લાગેલા ત્યાં ખંભાતી વખણાય જ ને,
પણ એની ચાવી કોની પાસે રહે? તારી પાસે કે દ્વારપાળો પાસે? કમસે કહ્યું, મહારાજ જેલનો જુડો કઈ હું થોડો કડે ખુશીને ફરું, એ તો દ્વારપાળો પાસે જ રહે ને. કહ્યું, તો ઉઘાડી દેવા હોય તાળા તો વાર લાગે? તને કઈ ખબર નથી, તારો બધો સ્ટાફ ફૂટેલો છે, તારા રાજ્યમાં કરપ્શને માજા મૂકી છે, એવો ભ્રષ્ટાચાર ફેલાણો, તને કઈ ખબર નથી, એ બધું થઈ ગયું, હવે જે છે એ તારી સામે આ વસ્તુ છે, સાવધાન થવું હોય તો થા, તો તારા માટે જરા મને લાગણી, એટલે આવતો રહું છું ને તને ચેતવતો રહું છું. કંસને એમ થાય છે કે નારદજીને મારા માટે લાગણી છે. નારદને એમ થાય કે હવે આ જટ જાય તો સારું. નારદજી જતા રહ્યા, કંસે મિત્રોની સભા બોલાવી અને કહ્યું કે મારો સંશય સાચો પડ્યો છે, કૃષ્ણ એ જ દેવકીનું આઠમું સંતાન છે, હવે કઈ રીતે એને ખત્મ કરીએ? મિત્રોએ સલાહ આપી, મહારાજ એવું કરીએ, આપણે ધનુષ્ય યજ્ઞ કરીએ. ધનુષ્ય યજ્ઞ કરે એના શત્રુનો નાશ થાય, ને યજ્ઞ નિમિત્તે આપણે બંને ભાઈઓને અહીંયા બોલાવી લઈએ અને પછી હાથી દ્વારા મરાવી નાખશું. કુવલિયાપીઢ હાથી અને કચડી નાખશે, એનાથી જો બચી જાય તો આપણી પાસે મલ્લો છે, ચાણૂર, મુષ્ટિક, શલ, તોશલ, રાજને ખર્ચે બધા મલ્લોને ખવડાવી પીવડાવી તગડા કર્યા છે, શું કામના છે? વસૂલ કરો ખર્ચો, આજે મલ્લો કચડી નાખશે. કંસને વાત યોગ્ય લાગી, ધનુષ્ય યજ્ઞની તૈયારી થઈ, બ્રાહ્મણોને બોલાવ્યા, સૂચના આપી યજ્ઞની તૈયારી કરો. બ્રાહ્મણોએ કહ્યું, ધનુષ્ય યજ્ઞ કરે એના શત્રુનો નાશ થાય બરાબર, પણ ધનુષ્યને કાંઈ ન થવું જોઈએ, નહીં તો યજમાન ગુજરી જાય. કંસે કહ્યું, ચિંતા ન કરો, ધનુષ્યના સંરક્ષણની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવશે. નગર શણગારાવા લાગ્યું, યજ્ઞની તૈયારી થઈ, નગરમાં સૌને ખબર પડી રાજા ધનુષ્ય યજ્ઞ કરે છે. મહાવતને બોલાવ્યો, કહ્યું, તારે કુવલિયાપીડ હાથીને મદિરાપાઈ મદોન્મત્ત કરી તૈયાર રાખો. ચાણુર, મુષ્ટિક, શલ, તોશલ, મલ્લોને બોલાવ્યા, કદાચ હાથીથી બચી જાય તો પછી તમારું કામ. મલ્લોએ ખભા ઠપકારતા કહ્યું, મહારાજ અમારા ઉપર છોડો, તમે નિરાતે સુવો, અમે રાજનું અન્ન ખાઈએ છીએ, કંઈ મફત ખાઈએ છીએ, અવવાદો એ બંનેને મચ્છરને ચોળી નાખે એમ ચોળી નાખીશું. શાબાશ મારા મલ્લો, કંસને હૈયે ટાઢક થઈ, મલ્લોને બિરદાવ્યા, મલ્લો વિદાય થયા, બધી તૈયારી થઈ. કંસ અક્રૂરજીને ઘરે ગયો. જેમ વસુદેવજી બનેવી થાય છે એમ અક્રૂરજી બનેવી થાય છે, પણ વસુદેવજી સાથે બનતું નથી ને અક્રૂરજી સાથે જરા બને છે. બધા બનેવીની હારે બને એવી હોય એવું જ નહીં, ઘણાની હારે ન બનેવી એવું હોય. વસુદેવજી સાથે નથી બનતું, અક્રૂરજી સાથે બને છે. અક્રૂરજીની પાસે જઈને કહ્યું, અક્રૂર, મારી આજ્ઞાથી તમે પ્રાતઃકાળે રથ લઈ કૃષ્ણને દાઉને લેવા માટે નંદગાંવ જાઓ, યજ્ઞનું સૌને આમંત્રણ આપો, કૃષ્ણને દાઉને લઈ આવો, એને હાથી દ્વારા નહીં તો મલ્લો દ્વારા હું મરાવી નાખવા ઈચ્છું છું. અક્રૂરજીએ કંસને કહ્યું કે તને મરવાની ઉતાવળ થઈ છે, શું કામ સામે ચાલી અને કાળને નિમંત્રણ મોકલે છે? તે કૃષ્ણ વિશે સાંભળ્યું નથી, અનેક અસુરોનો જેણે નાશ કર્યો એને તું મારવા માટે થઈને અહીંયા બોલાવે છે, પણ એમાં તારું મૃત્યુ થશે. કંસને સમજાવ્યો, પણ સમજે એ શાળા છે ને, ન સમજો કંસ. અક્રૂરજીને કહ્યું, હું તમારી સલાહ સાંભળવા નથી આવ્યો, તમને આજ્ઞા કરવા આવ્યો છું. પ્રાતઃકાળ થતા તમારે રથ લઈને જવાનું છે, ખબરદાર જો ત્યાં કોઈને ખબર પડવા દીધી છે. અક્રૂરજી મનમાં સમજ્યા કે આ નથી બોલતો, એનો કાળ બોલે છે. ભલે. તે રાત્રે અક્રૂરજીને નિદ્રા ના આવી.
प्रातः काल थयो। अक्रूर जी जाग्या, पोताना प्रातः कर्मथी परवार्या, कंसनो मोकलेलो सुवर्ण रथ आव्यो। अक्रूर जी रथमां बैठा, हरिस्मरण करी अक्रूर जी रथ चलाव्यो। घर से कहीं जाने के लिए निकलो बाहर, चार बार नारायण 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 कहकर निकलो, गणपति स्मरण करो। विद्यारंभे विवाहे च प्रवेशे निर्गमे तथा संग्रामे संकटेश्चैव विघ्नस्तस्य न जायते। जगदम्बा ने याद करो, विवादे विषादे प्रमादे प्रवासे जले चा नले पर्वते शत्रु मध्ये अरण्ये शरण्ये सदा मां प्रपाहि गतिस्त्वं गतिस्त्वं त्वमेका भवानी। लेकिन निकलो तो याद करो, स्मरण करो। मन मन में ताली पाड़ी धुन न लो तो चाले। मन मन में चार बार नारायण ना नाम नो उच्चार था, लेकिन हरि सुमिरन करके निकलो। अक्रूर जी चले, रथ चलाया, मथुरा शहर माथी बाहर निकलिया, नंदगांव नो मार्ग लीधो। रथ पहुंचे नंदगांव ए पहला अक्रूर जी नु मन पहुंची गयो। किं मया चरितं भद्रं किं तप्तं परमन्तपः किं वाथाप्यर्हते दत्तं यद्रक्षाम्यद्य केशवम्। शू कोई नु कल्याण करियोश, शू मैं तप करियाश, कया जप करयाश। योगीओ जना चरण पंकज नु ध्यान करे छे, ए भगवान नु आजे हूं दर्शन करीश। वहती काळनी नदी मां मोटा भागना तणाई जाय छे, मानव जन्म दुर्लभ, एमां पण पाछो एक क्षणभंगूर काळ नो प्रवाह एने खेंची जाय छे। काल भजीश काल भजीश काल भजीश करता करता काल जेने खाई जाइश, पछी काल भजीश काल ने भजे। भगवान तो ना आवे पण काल ने भजतो होय एटले काल आवे। काल भजीश, काल एटले आवती काल अने काल एटले मृत्यु। काल भजीश, मृत्यु ने भजीश, काल काल करता काल आवी जाय छे, पकड़ लेता, जीवन जतु रहे छे। कुथली नकामनी मां तृष्णादाम चामनी मां जारी करी जामनी मां खूब बैठो खोई ने, जमवा जमाड़वा मां बीजा नु बगाड़वा मां एके पैसो आपवा मां आयो नहीं कोई ने। जाए जाए जीवतर जोने तारू जेवी रीते जलवायु जाए साथे जंतुओ भी जाए जाए, खाई खाई खलक ने खोतरी खचित काळ नख खाई नेण खाई शेरनी जी खाई खाई। कुतली नकामनी मां तृष्णादाम चामनी मां जारी करी जामनी मां खूब बैठो कोई ने, जमवा जमाड़वा मां बीजा नु बगाड़वा मां एके पैसो आपवा मां आयो नहीं कोई ने। कवि दलपत, दलपत राम, कुथली नकामनी मां तृष्णा दाम चामनीमा, कंचन कामिनी कीर्ति, कुथली नकामनीमा तृष्णा दाम चामनीमा जारी करी जामनीमा, दिवस अर्थोपार्जन माने रात्रि विषय भोग माने तो निद्रा में गुमावी खूब बैठो खोई ने। 90% तो आमने आम गयु तारू। कुथली नकामनी मां तृष्णादाम चामनी मां जारी करी जामनी मां खूब बैठो खोई ने, जमवा जमाड़वा मां बीजा नु बगाड़वा मां आजे फलाणी पार्टी छे ने ढीकणी पार्टी छे ने आजे मारी मेरेज डेट छे ने अमारो छोकरानी बर्थडे छे, पार्टी ओ दीधा करे ने मां पोतानी पार्टी उठी जाय नी खबर ही न पड़े,
તારી પોતાની પાર્ટીએ દિવાળું ફૂક્યું એનું શું? જમવા જમાડવામાં, બીજાનું બગાડવામાં એકે પૈસો આપવામાં આવ્યો નહીં, કોઈ નહીં, જાય જાય જીવતર, જોને તારું જેવી રીતે જળ વયું જાય, સાથે જંતુઓ બી જાય જાય, વહેતા પાણીના પ્રવાહમાં તણાતા જાય તણખલા અને જંતુઓ, ખાય ખાય ખલક ને ખોતરી, ખચિત કાળ નખ ખાય નૈણ ખાય શિરની શિખાય ખાય, કાલો જગત ભક્ષક, એટલે ભગવાન શંકરાચાર્ય કહેતે હૈ કાળ જગતનો કોળિયો કરી જાય. કાલ ભજીશ, કાલ ભજીશ, કાલ ભજીશ, ઘણા કે ના બસ જરા ગોઠવાઈ જાય ને બધું, પછી આપણે હાથમાં માળા લઈ લેવી છે. કોઈનું ગોઠવાનું નથી, રાજા રાવણનું નથી ગોઠવાનું, તારું શું ગોઠવાય? એક જણો દરિયા કિનારે બેઠેલો સવારથી, સાંજ પડી એમને બેઠો હતો, તો એક ભાઈએ પૂછ્યું કે હું જોઉં છું ક્યારનો, તમે સવારથી આવીને બેઠા છો, હવે સાંજ પડવા આવી, હવે તો બધા ઘરે જતા રહ્યા, તમે શું કામ બેઠા છો? કે હું નાવા આવ્યો છું. કહ્યું તો સવાર ના આવ્યા, સાંજ પડી ગઈ, હજી સ્નાન ન કર્યું, કે આ દરિયામાં મોજા બહુ આવે છે, જરાક મોજા બંધ થાય ને એટલે પછી નાઈ લો. એસી મૂર્ખતા હમ સબકી હૈ. સંસારના સાગરમાં ઉપાધિઓના મોજા આવ્યા જ કરશે, એ તો મોજા આવ્યા કરે ને આપણે નાઈ લઈએ એમાં ડાપણ છે. આ બધી ઉપાધિ બંધ થાય ને બધું ગોઠવાઈ જાય ને પછી હું નાઉ સત્સંગમાં, એવી રાહ જોઈને બેસે કોરો જ રહેવાનો, યુગો વીતી જશે એ કદી સ્નાન નહીં કરી શકે. મમૈત દુર્લભમ મન્ય ઉત્તમ શ્લોક દર્શનમ. ભગવાનનું દર્શન બહુ દુર્લભ છે. મમ અદ્ય અમંગલમ નષ્ટમ, મારા અમંગલનો નાશ થયો, ફલવાંશ ચૈવ મે ભવ, મારું જીવ્યું આજે સફળ થયું, જન્મ સાફલ્ય હરિદર્શનથી જ છે. મેં બહુત ભાગ્યશાલી હું, ચિંતન કરતે હુએ જા રહે તો રથના ઘોડાઓ ઉભા રહી જાય છે વચ્ચે. અક્રૂરજી ચિંતન મગ્ન છે, એમને કઈ ખબર નથી રહેતી, પછી જયારે ધ્યાન જાય તો ઘોડાને ચલાવે, વળી રથ ચાલે અને અક્રૂરજીનું મન પણ ચાલે. કંસો બતાદ્યા કૃતમેત્યનુગ્રહમ દ્રક્ષેંગ્રી પદ્મમ રહિતો મુના હરે. કૃતાવતારસ્ય દુરત્યયમ તમઃ પૂર્વેતરન્યન નખમંડલત્વિષા. મને તેડવા જવા માટે મોકલ્યો કંસે, અને ખરેખર મારા ઉપર કંસે અનુગ્રહ કર્યો, મને હરિદર્શન થશે. કંસ ગમે એવો દુષ્ટ છે, પણ મારે તો એનો આભાર માનવાનો, એને લીધે આજે મને ભગવાનનું દર્શન થશે. હું ત્યાં જઈશ તો શું કહેશે મને? સંબંધની રૂએ તો હું વસુદેવજીનો ભાઈ છું, એટલે કૃષ્ણના કાકા થાઉ, ભગવાન મને કાકા કહીને બોલાવશે, આહા સ્વર્ગ સુખ તુચ્છ લાગશે. એની આગળ જીવ માન ભૂખ્યો છે, અને ભગવાન માન દેનારા છે, સ્વયં અમાની છે, એટલે વિષ્ણુ સહસ્રનામમાં આવે છે, અમાની માન દો માન્યો લોક સ્વામી ત્રિલોક ધ્રુવ. વળી ધ્યાન જાય કે અશ્વ ઉભા છે, લગામ ખેંચીને વળી ચલાવે, અશ્વ ચાલે અને વળી પાછો મનનો ઘોડો દોડે, પહોંચે પ્રભુ પાસે. પણ હું ત્યાં જઈને શું કહીશ?
એમ કહીશ કે તમને મારવા માટે બોલાવ્યા છે, હું લેવા આવ્યો છું. કંસ તો હેરાન કરવાનો છે, અને હરિને હેરાન કરવાના કાવતરામાં હું કંસનો સહયોગી બની અને કૃષ્ણને તેડવા જાઉં છું. રે, હું મારી જાતને બતાવું છું દાસ, પણ કંસનો સહયોગી બન્યો છું, મારા જેવો કમભાગી કોણ? હું તો મારા સ્વાર્થનો જ વિચાર કરું છું કે મને દર્શન થશે, પણ હરિને કેટલું કષ્ટ થશે એ વાત મારે હૈયેથી નીકળી ગઈ. વળી વિચાર કર્યો, ના ના, હરિ તો સમર્થ છે, આવશે તો જરૂર કંસને મારશે. કંસ મરશે તો એના ત્રાસમાંથી સૌ છૂટશે અને બધા મને આશીર્વાદ આપશે. અક્રૂર કાકા, સારું થયું, તમે કૃષ્ણને લઈ આવ્યા, કંસ મરાયો, એના ત્રાસમાંથી આપણે સૌ છૂટ્યા. વળી ધ્યાન જાય કે ઘોડા ઉભા છે, વળી રથ ચલાવે. સવારના પોરમાં નીકળેલા અક્રૂરજી ઠેઠ સાયંકાલે નંદગાંવ પહોંચે છે. નહી તો મથુરાથી કઈ નંદગાંવ બહુ દૂર નથી, રથ લઈને જાય તો સાંજ પડી જાય એવું નહીં, સવારના નીકળ્યા ઠેઠ સાંજ પડી ગઈ. સૂરજ ઢલ ગયા પશ્ચિમ મેં, પણ દિવસ ક્યાં વીત્યો અક્રૂરજીને ખબર જ ન પડી. આપણે જીવન પથના પથિક છીએ, સુમિરન કરતે હુએ ચલેંગે તો જીવન કી સંધ્યા કબ ઢલ જાયેગી પતા ભી નહીં ચલેગા. હસતા રમતા જીવન પૂરું થશે, થાકે નહીં લાગે. 80-90 ક્યાં પૂરા થશે ખબર નહીં પડે, અને નહીં તો એવા થાકી જઈશું. ઘણા તો 45-50 થાકી જાય. ભગવાનને પ્રાર્થના કરે, હે દિનાનાથ, હવે દોરી ખેંચી લેતો સાર. ભગવાને કે હું ક્યારનો ખેંચું છું, તું ઉપડતો નથી. દોરી ખેંચી ખેંચીને મારે અહીંયા ફીંડલા ભેગા થયા છે. બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, બેફામનો પ્રસિદ્ધ શેર છે. બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી તે કબર સુધી. ઘરમાં જન્મ થાય, ત્યાંથી યાત્રા શરૂ થાય, કબરમાં વાત પૂરી થઈ જાય, સ્મશાનમાં વાત પૂરી થઈ જાય. આ કઈ લાંબો રસ્તો ના કહેવાય, પણ બહુ થાકી જવું પડે. સુમિરન કરતે હુએ ચલે. રામાયણમાં પણ આવી જ કથા આવે છે. ત્યાં વિશ્વામિત્રજી નીકળ્યા છે રામ અને લક્ષ્મણને લેવા માટે પોતાના આશ્રમમાંથી અયોધ્યા. તમને એમ થશે કે અહીંયા તો અક્રૂરજી તો રથ લઈને લેવા ગયા કૃષ્ણ અને બલભદ્રને, ત્યાં વિશ્વામિત્રજી તો પગપાળા ગયા. નહીં, વિશ્વામિત્રજી પગપાળા ગયા નથી, વિશ્વામિત્રજી પાસે રથ છે, દેખાય છે પગપાળા જતા, પણ રથ વગરના નથી. રથ છે, કયો રથ? તુલસીજીએ લખ્યું છે, બહુવિધિ કરત મનોરથ, જાત લાગી નહી બાર, કરી મજ્જન સરવુ જલ, ગયે ભૂપ દરબાર. બહુવિધિ કરત મનોરથ, મનોરથ. और भगवान के पास अगर कोई पहुंच भी सकता है तो अपने मनोरथ में बैठकर ही. जात लागी नहीं बा, रस्तो क्या पूरो थयो खबर न पड़ी. सुमिरन करते हुए चले. सुकाम थाकी है छी आपने. गामडा में पटेल ने घरे मेहमान आवे. પટેલ ગયા હતા વાડીએ, પત્નીએ
પલંગ ઢાળ્યો, ગોદડું પાથર્યું, મહેમાનને બેસાડ્યા, પાણી પીવા આપ્યું. મહેમાને પૂછ્યું, પટેલ ઘરે નથી કે? વાડીએ ગયા છે, પત્નીએ કહ્યું. આપ બેસો, હું બાબાને મોકલું છું, હમણાં બોલાવી લાવશે. મહેમાને કહ્યું કે બહુ દૂર હોય તો રહેવા દો. કે ના ના, કંઈ દૂર નથી, ગામની બહાર જ છે, પથ્થરનો ઘા કરીએ એટલે જ છે. આપનો ગુજરાતીઓનો પ્રયોગ છે, અહીંયા પાણાનો ઘા કરીએ એટલે છે, બહુ દૂર નથી. છોકરાને કહ્યું કે જા બેટા, તારા બાપુજીને કહે કે મહેમાન આવ્યા છે. છોકરો દોડીને ગયો. 15 મિનિટમાં તો પટેલ હાજર થયા ઘરે. પટેલ આવ્યા, એની સાથે સાથે વાડીનો કૂતરો આવ્યો, પાળેલો કૂતરો વાડીએ રહે. મહેમાન અને પટેલ બંને એકબીજાને ભેટ્યા, ખબર અંતર પૂછ્યા, બંને બેઠા. કૂતરો ફળિયામાં બેઠો, મોઢું ખુલ્લું, લાંબી જીભ લબડે, હાંફતો હતો, લાળ ટપકતી હતી મોઢામાંથી. એની સામે જોઈને મહેમાને પટેલને પૂછ્યું કે તમારી વાડી બહુ દૂર છે? તો પટેલે કહ્યું, નહીં, અહીંયા ગામથી બહાર નીકળ્યો હતો, નજીક જ છે. કેમ પૂછ્યું? કે તમે તો થાકેલા દેખાતા નથી, પણ તમારો આ કૂતરો આટલો બધો થાકી ગયો છે એટલે પૂછું છું. તો પટેલે જવાબ આપ્યો કે કૂતરો થાકી ગયો એનું કારણ છે કે હું વાડીએથી નીકળ્યો ત્યારે મારી સાથે સાથે એ પણ નીકળ્યો, હું સીધે રસ્તે ચાલતો તો એ મારી પાછળ પાછળ આવતો તો એમાં બીજી વાડીના કૂતરાને જોયા તે એની પાછળ ભસતો ભસતો દોડ્યો, એ બધા એ કૂતરાઓને તગેડી આવ્યો, વળી પાછો દોડીને મારી સાથે થઈ ગયો, થોડું સાથે ચાલ્યો, વળી કોઈ ત્રીજી વાડીના કૂતરાને જોયા એટલે ભસતો ભસતો એની પાછળ થયો ને એને તગેડી આવ્યો, વળી પાછો મારી સાથે દોડીને થઈ ગયો, વળી થોડુંક મારી સાથે ચાલ્યો, વળી કોઈક નવતર કૂતર્યું જોયું એટલે ભસતો ભસતો એની પાછળ થયો, એને ક્યાંય સુધી તગેડી આવ્યો, વળી પાછો દોડીને મારી સાથે થયો. આમ રસ્તો ચૂકીને બીજા બધાને બહુ તગેડવામાં રહ્યો એટલે થાકી ગયો. સમજાય છે? આપણે શું કામ થાકી જઈએ છીએ? મૂળ રસ્તો ચૂકીને બીજા બધાને તગેડવામાં બહુ રહીએ છીએ, ઈર્ષાને અદેખાઈમાં, પેલાની મોટાઈ સહન ન થઈ, આનું આ સહન ન થયું, આનું આ મારા કરતા કેમ આગળ વધી જાય. રસ્તો ચૂકી અને આવી રીતે આડાઅવળા દોડવામાં રહીએ છીએ, ભસતા ભસતા બીજાને તગેડવામાં રહીએ છીએ, હસતા હસતા યાત્રા સીધી રીતે કરતા નથી, પછી થાક ન લાગે તો થાય શું? નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી તે કબર સુધી, પણ બેફામ તો કેટલું થાકી જવું પડ્યું, બેફામ તો કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી તે કબર સુધી. શું કામ ચિંતા કરવાની? જગત શું કરે છે ને શું નહીં, આપણે આપણે રસ્તે ચાલવા, આપણે સત્ય અને નીતિને પથે ચાલવા. ખોટું કરનારાને ઘેર બંગલા છે, આપણે શું કામ જોવું જોઈએ? ખોટું કરે એને ઘેર ગાડીઓ દોડે છે, આપણે શું કામ જોવું જોઈએ? મતલબ ધ્યાન હજી ત્યાં છે, એ કોક દી ભસતો ભસતો દોડશે. ધ્યાન આપણે આપણા રસ્તા ઉપર રાખીએ. લોકો બહુ સવાલો કરે છે એટલે કહું છું આ, કે ખોટું કરે ને એને ઘેર બંગલા છે. ભાઈ આવું કેમ હશે? ખોટું કરે એને ઘેર ગાડીઓ હશે ને અમે સાચા છીએ ને અમારે એટલું હેરાન થવું પડે? અરે પણ તું ન્યા જોવે છું કામ? તને ઠેબુ આવશે, તું તારા રસ્તામાં ધ્યાન રાખ, તું પડીશ, મોં ભરીએ જઈશ, તું તારા કેડામાં ધ્યાન દે. વિચાર કરો, આપણે આમ જતા હોય રસ્તા પર ને આમ ઝાડા બધે આમ ફેરવતા જાય, પડીએ જ ને. વહા દ્રષ્ટિ હિ ક્યો કરે, હમ અપને પથ પર દ્રષ્ટિ કરકે ચલે. ધ્યાન ન્યા છે એટલે ક્યારે તું રસ્તો ચૂકી છે કહી શકાય નહીં. હમ અપને માર્ગ પર ચલે, હમ અપને માર્ગ કો દેખે, જિસ પથ કે હમ પથિક હૈ ઉસી પથ સે હમ પ્રેમ કરે. તો રસ્તો બહુ લાંબો નથી, હસતા રમતા પૂરું થઈ જશે જીવન.
રસ્તો ક્યાં ખૂટ્યો અક્રૂરજીને ખબર ન પડી. રામ સુમિરન કરતે હુએ ચલે, રામ નામ વિસાર બંદે, રામ નામ રામ ના વિસર બંદે.
सुंदर प्यारे और रसीले जग में फूल खिल प्यार बंदे मत करना प्यार बंदे मत करना इनसे तू प्यार बंदे मत करना इनसे तू प्यार बंदे राम नाम सा नाम संकीर्तन करते हुए चले। राही है राम को न भूलें, रास्ता कट जाएगा नहीं तो गुमराह हो जाएंगे। पहुंचे अक्रूर नंदगांव, संध्या हो चुकी है, लालिमा छाई हुई है पश्चिम में, पक्षियों का संगीत सुनाई दे रहा है। अभी अभी गायों को लेकर वृंदावन बिहारी वापस लौट आए हैं घर को, बोरज समय है। अक्रूर जी जोयू श्री कृष्ण चरण चिन्ह छे, ગાયોની પાછળ પાછળ ગાયોનો ગોવાળ ચાલતો હશે એટલે એના પગલા એ ભૂમિમાં પડ્યા છે। ચરણ ચિહ્ન જોયા, પદાનિ તસ્ય ખિલ લોકપાલ કિરીટ જુષ્ટા મલપાદ રેણો ददर्श गोष्ठे
विलक्षिति कौतुकानी विलक्षितान्यब्जयवांकुशाद्यैः पदानि तस्याखिल लोकपाल किरीट जुष्टा मलपाद रेणो दर्शनाल्लाद विवृद्ध संभ्रमः तद्दर्शनाल्लाद विवृद्ध संभ्रमः तद्दर्शनाल्लाद विवृद्ध संभ्रमः प्रेमणोर्ध्व रोमाश्रुकुलाकुलेक्षणः रथाद् अवस्कन्द्य सतेष्व चेष्टत प्रभोरमुन्यङ्घ्रि रजांस्य ध्वज अंकुश आदि थी चिन्हित नंद नंदन ना चरण चिन्ह जोया रथमाथी कूदको मारी अक्रूर नीचे आव्या शरीरे रोमांच थया आंख मां अश्रु आनंद ना कृष्ण चरण रज माथी चरण चिन्ह माथी रज लई पोताने मस्तके मुकी व्रज में तो रज की महिमा है खुले पांव घूमे है ना नंद नंदन द्वारका में 100 वर्ष रहे अपन त्या रजनु महत्व नहीं रजनु महत्व तो व्रज में ब्रह्म बेटा बनकर आया है यशोदा 5 नियमों नु पालन करू छे श्री कृष्ण 1 नियम पग में जोड़ा पेरवाने बीजो नियम વાળ ઉતરાવવા નહીં મોટા મોટા જુલ્ફા થાય તમે ક્યાંય ભાગવતમાં એવી લીલા સાંભળી પછી કૃષ્ણનો માનીતો બાબર આવ્યો અને હજામત કરી વાળ ઉતરાવવા નથી વૃંદાવન મેં ભગવાન નિત્ય કિશોર હૈ ઘણા અમને પૂછે ને આ રામ ને કૃષ્ણ ને મૂછું કેમ નથી લોકો પ્રશ્ન કરતા હૈ કઈ બાર રામ અને કૃષ્ણના તમે બધા ફોટાઓ જુઓ છો ચિત્રો એમાં ક્યાંય મૂછો દેખાય આમ આંકડા ચડાયો હોય દાઢી મૂછ ક્યાંય રામ કૃષ્ણના ફોટામાં જોઈ પહેલી વાત તો યે હૈ કે હમારા દેહ હમારા શરીર જિસ તરહ પંચ ભૌતિક હૈ ભગવાન કા શરીર એસા નહીં હૈ भगवान की देह चिदानंदमय देह तुम्हारा आपनो पांच भौतिक शरीर छे एटले नख रुवाड़ा ए बधा शरीर ना विकार छे एवा विकार प्रभु मा नथी कारण के प्रभु नो देह चिदानंदमय छे अने बीजू कारण श्री कृष्ण वृंदावन मा नित्य किशोर छे किशोर ने दाढ़ी मूछ ना होय ने નિત્ય કિશોર છે રાધાજી પણ નિત્ય કિશોરી છે કિશોરી તોરે ચરણન કી રજ પાઉં રાધિકા તોરે ચરણન કી રજ પાઉં
बैठी रहूं कुंजन के पीछे। श्याम श्याम नित गाऊं चरणन की रज पाऊं, राधिका तोरे चरणन की रज पाऊं। नित्य किशोर है प्रभु। त्रिजो नियम सिवड़ा वेला वस्त्र पहेरवाने, दर्जीए सीव्यू होय ने पछी पहेर्यू होय कृष्ण एवुं नथी। पीतांबर पहने हैं, उत्तरीय है,